પોરબંદર શહેરમાં પડેલા 4 થી 5 ઇંચ વરસાદને કારણે કલ્લી જળાશયમાં પણ પાણીની આવક જોવા મળી છે। અત્યારે માર્કેટિંગ યાર્ડથી કડિયાપ્લોટ તરફ જે રસ્તો છે એ પુલના દ્રશ્યો છે। અત્યારે ધસમસતો પાણીનો પ્રવાહ અહીંથી જઈ રહ્યો છે। લોકો આ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે। રાહદારીઓ અને વાહન ચાલકો આ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે। આ ઉપરાંત પોરબંદરનો આ પ્રવેશ દ્વારે આવેલું સૌંદર્યમાં વધારો કરતું કલ્લી જળાશયના દ્રશ્યો છે કે જ્યાં પાણીની સતત આવક થઈ રહી છે। મેઘરાજાની કૃપાને કારણે પોરબંદર જિલ્લાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે તો જળાશયોમાં પણ પાણીની આવક જોવા મળી રહી છે। એક રીતે મેઘરાજાની કૃપાથી સમગ્ર જિલ્લો પાણીથી તરબતર થઈ ગયો છે। જીતેશ ચૌહાણ, પોરબંદર, ખબર।